જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં ષોડશ ગ્રંથ શ્રી મહાપ્રભુજી રચિત અને એમનો બીજો ગ્રંથ એટલે કે બાલબોધ ગ્રંથ, એમનો બીજો શ્લોક અને એનું વિવરણ આજે આપણે જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી વૈષ્ણવો જોડાયેલા રહેજો. પુરુષાર્થના મુખ્ય 4 પ્રકારો શ્રી મહાપ્રભુજીએ બીજા શ્લોકની પ્રથમ પંક્તિમાં બતાવ્યા છે. હવે બીજી પંક્તિમાં મોક્ષ પ્રાપ્તિના જુદા જુદા માર્ગો બતાવે છે. આ મોક્ષ વિચાર કયા શાસ્ત્રોમાં થયો છે તે પણ કહે છે. જીવેશ્વર વિચારેણ દ્વિધા તેહિ વિચારિતા. આમ તો વેદ એક જ છે. વેદ ઈશ્વર વાણી છે. વેદનો વિચાર એ ઈશ્વરનો વિચાર છે. ઈશ્વરનો વિચાર શુદ્ધ, સનાતન, સત્ય છે. કોઈ દેશ કે કાળમાં તેમાં ફેરફાર થતો નથી. તે સૌને માન્ય છે. શ્રી દ્વારકેશજી બતાવે છે કે અહીં ઈશ્વર શબ્દથી આ વેદશાસ્ત્રનું સૂચન છે. વેદશાસ્ત્રમાં 2 મુખ્ય કાંડ એટલે કે વિભાગ છે, પૂર્વકાંડ અને ઉત્તરકાંડ. પૂર્વકાંડમાં કર્મ બતાવ્યા છે અને ઉત્તરકાંડમાં વેદાંત એટલે કે જ્ઞાન છે. તો જેમ કે ઉત્તરકાંડમાં મોક્ષ વિચાર છે, તો પૂર્વકાંડમાં મોક્ષ પ્રાપ્તિના કર્મ તરીકે યજ્ઞની સમજૂતી છે. ઘી વગેરે યજ્ઞના સાધનો પણ બતાવવામાં આવ્યા છે. અનેક ઋષિઓએ વેદાભ્યાસ કર્યો. દરેકને વેદનો જે અર્થ સમજાયો તે બતાવવા તેમણે જુદા જુદા શાસ્ત્રો રચ્યા. આથી ષડદર્શનના શાસ્ત્રો રચાયા. તો વેદના જુદા જુદા અર્થો પ્રગટ થયા. પરંતુ ઈશ્વરની વાણી ગૂઢ હોય છે. ભલભલા તેને સત્ય અને પૂર્ણ રૂપે સમજી શક્યા નથી. તો આ ઋષિઓએ પ્રગટ કરેલ વિચાર વૈવિધ્યને લઈને મોક્ષ પ્રાપ્તિના વિવિધ માર્ગો અસ્તિત્વમાં આવ્યા. ઋષિઓ મનુષ્યો છે, તેથી તેમના માટે અહીં શ્રી મહાપ્રભુજીએ જીવ શબ્દ વાપર્યો છે. આમ મોક્ષનો વિચાર મુખ્યત્વે 2 શાસ્ત્રોમાં થયો, વેદમાં અને ઋષિઓ નિર્મિત શાસ્ત્રોમાં. તેથી મોક્ષ પ્રાપ્તિના મુખ્ય 2 માર્ગો દ્વિગા જોવા મળે છે. તો વેદમાં બતાવેલો માર્ગ અને ઋષિઓએ બતાવેલો માર્ગ. તો હવે શ્રી મહાપ્રભુજી પહેલા વેદ વિચાર આપણને સમજાવે છે, એ આપણે જોઈએ. વેદમાં કહેલો પુરુષાર્થ વિષયક વિચાર અલૌકિક છે, અર્થાત સીમિત જ્ઞાનવાળા લોકોનો વિચાર એ નથી. વેદમાં પરમ જ્ઞાની પરમાત્માનો એમાં વિચાર છે. તેમાં પુરુષાર્થ પ્રાપ્તિ માટે કરવાના સાધ્ય એટલે કે કર્મો અને તે સિદ્ધ કરવાના સાધનો પણ બતાવવામાં આવ્યા છે. 4 પુરુષાર્થો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ વિશે વેદોનો શો વિચાર છે તે શ્રી પુરુષોત્તમજી સવિસ્તર સમજાવે છે. તો ધર્મ, એના વિશે ધર્માચરણ માટે યજ્ઞ કરવા સોમવલ્લી નામની વનસ્પતિની જરૂર પડે છે. તે સાધન છે. વેદમાં આજ્ઞા થઈ કે લાલ રંગની પીળી આંખવાળી 1 વર્ષની ગાય આપીને તેના બદલામાં સોમવલ્લી વેચાતી લેવી. તો આ રીતે યજ્ઞ કરતા ધર્મ સિદ્ધ થાય છે. તેનાથી નિત્ય એવું ભગવદ રૂપ પ્રગટ થાય છે. અર્થ પુરુષાર્થ પણ વેદથી ને સિદ્ધ થાય છે. જેમ કે વેદમાં કહેવામાં આવ્યું કે જેને પશુ મેળવવાની ઈચ્છા હોય તે વૃક્ષ ઉછરીને હોમ કરે. વૃક્ષ છે એને ઉછેરીને હોમ કરે. કામ તો કે ભાઈ છાંદોગ્ય ઉપનિષદમાં દિવ્ય સામોપાસનામાં કામ માટેના સાધ્ય અને સાધનો બતાવવામાં આવ્યા છે. મોક્ષ તો એમાં વેદે એવું કહ્યું
કે જે બ્રહ્મ પરમાત્માને જાણે છે તેને પરમ આનંદ પ્રાપ્ત થાય છે. બૃહદારણ્યકમાં યાજ્ઞવલ્ક ઋષિ તેમના પત્ની મૈત્રેયીને એવું કહે છે કે હું સંન્યાસ લેવા તારી આજ્ઞા માંગુ છું. ત્યારે મૈત્રેયીએ કહ્યું કે મને પૃથ્વી ભરાઈ જાય એટલું દ્રવ્ય તમે આપો, તેનાથી યજ્ઞ કરો જેથી મારો મોક્ષ થાય કે. એટલે જવાબમાં ઋષિએ શું કીધું કે દ્રવ્યથી યજ્ઞ કરીને મોક્ષની આશા રાખીશ નહીં. ત્યારે મૈત્રેયીએ મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પૂછ્યો, તો કેવી રીતે કે મોક્ષ થાય એ મને કહો. તો ઋષિએ જવાબ આપ્યો કે આપણને જગતમાં પતિ પુત્ર વગેરે જે કંઈ પ્રિય લાગે છે તેનું કારણ એ નથી કે પતિ પુત્ર વગેરે સૌ આપણા કામના લીધે પ્રિય લાગે છે, અર્થાત આત્માના કારણે એ પ્રિય લાગે છે. માટે આત્મા સ્વરૂપ પરમાત્માનું દર્શન, શ્રવણ, મનન એ નિશ્ચયપૂર્વક સ્મરણ કરવાથી ને મોક્ષ પ્રાપ્ત થાય છે. શ્રી દેવકી નંદનજી સમજાવે છે કે વેદ જેમ અલૌકિક છે તેમ વેદમાં બતાવેલા આ ચારેય પુરુષાર્થો પણ અલૌકિક છે. તો અહીંયા પ્રશ્ન થાય કે ભાઈ વેદમાં યજ્ઞનું ફળ સ્વર્ગ આદિ પ્રાપ્ત થાય એવું બતાવ્યું છે, તો સ્વર્ગ અનેક લોક પૈકીનો એક લોક છે, તેથી સ્વર્ગ પ્રાપ્તિ એ મોક્ષ તો નથી. તો યજ્ઞ અલૌકિક કેવી રીતે કહેવાય? એટલે શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે વેદમાં સ્વર્ગ શબ્દથી કોઈ લોકની વાત કરવામાં આવી જ નથી. સ્વર્ગ શબ્દ વાપરો તો એનાથી સ્વર્ગ શબ્દ જે વાપર્યો છે એનાથી એવો અર્થ નથી લેવાનો કે કોઈ લોક, તો જેમાં દુઃખ નથી, નાશ નથી, સદા સુખ જ છે એવી જે સ્થિતિ કહેવાય એને સ્વર્ગ કહેવાય. તો આમ વેદમાં સ્વર્ગ શબ્દ આત્મસુખ, મોક્ષના અર્થમાં લેવામાં આવ્યો છે, માટે યજ્ઞ અલૌકિક છે. બીજો એવો પ્રશ્ન થાય કે યજ્ઞનું ફળ અલૌકિક પણ તેના સાધનો ઘી, સોમવલ્લી, અગ્નિ વગેરે તો લૌકિક જ ને. એટલે શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે સમગ્ર યજ્ઞ વિષ્ણુ રૂપ જ છે. યજ્ઞો વૈ વિષ્ણુ, યજ્ઞો વૈ વિષ્ણુ. જ્યાં સમગ્ર યજ્ઞ ભગવદ રૂપ હોય ત્યાં ભૌતિક નજરે લૌકિક જણાતા સાધનો પણ આધિદૈવિક સ્વરૂપમાં હોય જ, માટે એ સાધનો પણ વિષ્ણુ રૂપ અલૌકિક છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે દુઃખની નિવૃત્તિ અને સુખની પ્રાપ્તિ એ બે મુખ્ય પુરુષાર્થો છે. તો દુઃખની નિવૃત્તિ એટલે મોક્ષ અને સુખની પ્રાપ્તિ એટલે કામ, આત્મસુખ. તો ધર્મ આત્મસુખનું સાધન છે, અર્થ ધર્મનું સાધન છે. તેથી મોક્ષ અને કામ મુખ્ય પુરુષાર્થો છે, ધર્મ અને અર્થ તેના સાધનભૂત પુરુષાર્થ છે. પૂર્વકાંડમાં ધર્મનું સાધન યજ્ઞ બતાવ્યું છે, ઉત્તરકાંડમાં મોક્ષનું સાધન જ્ઞાન બતાવ્યું છે. તો આ બે સાધનભૂત પુરુષાર્થો અને બે મુખ્ય પુરુષાર્થો મળી અને ચારેય પુરુષાર્થો અલૌકિક છે. તો જેને હીરાની પરખ ના હોય તે સ્ફટિક અને હીરાકણી વચ્ચેનો ભેદ છે એ ન જ જુએ. અજ્ઞાનના લીધે તેને બે હરખા જ લાગે. તો આ રીતે આપણને પણ વૈષ્ણવો લૌકિક અને અલૌકિક બધું હરખું લાગે છે, પણ વાસ્તવમાં વેદ વિચાર સંપૂર્ણ અલૌકિક છે. હવે શ્રી મહાપ્રભુજી ઋષિઓના વિચારનું સ્વરૂપ આપણને બતાવે છે, જે હવે પછીના સત્સંગની અંદર ત્રીજા શ્લોક દ્વારા વૈષ્ણવો આપણે જાણીશું. આજે તમને વૈષ્ણવો આનંદ આવ્યો હોય સત્સંગમાં તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી આ સત્સંગ દરેક વૈષ્ણવો છે એને પ્રાપ્ત થાય. સાથે સાથે હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હું વિનંતી કરું છું કે આપ અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી વૈષ્ણવો તમને રોજે રોજ સત્સંગ સાંભળવા મળશે. રોજ રાત્રિના 9:30 વાગે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ, તો એનો પણ આપ આનંદ માણી શકશો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.